श्री रामकृष्ण कथामृत पर आपणे चर्चा करी रह्या छीए। प्रथम भागना प्रथम खंडना पांचमा अध्यायनुं अध्ययन आपणे करी रह्या छीए। जेम आपणे पहला पण कह्युं के श्री रामकृष्ण कथामृत एक साधारण ग्रंथ नथी के जेने एक वार वाची जवाथी आपणे समझी शकीए के एनो अर्थ शू थाय छे। रामकृष्ण मठ अने मिशन ना एक अत्यंत वरिष्ठ सन्यासी हता। ए ब्रह्मज्ञानी पुरुष ने पुरुषना दर्शन नो लाभ मळ्यो हतो। अत्यंत वृद्ध अवस्था में हता त्यारे एमणे कह्युं हतुं, आजे पण ज्यारे हूँ कथामृत वाँचू छू त्यारे मने एमां नवो अर्थ खबर पड़े छे। जेटली वार वाँची छे कथामृत एटली वार एमांथी नवो अर्थ खबर पड़े छे। अद्भुत वात छे। पहली वार वाँचो, मोटा भागना पुस्तको एक वार वाँचो तो पछी बीजी वार वाँचवानी इच्छा न थाय, ए सड़ेलू मेटर थई जाय। पछी एने फेंकी देवानी इच्छा थाय, फेरियाने दे देवानी इच्छा थाय। परंतु केटलुक मेटर एवं हो वारंवार वाँचवानी इच्छा थाय। पण पाछु केटलुक मेटर एवं हो केटलाक पुस्तक एवा होय के एने वारंवार वाँचवानी इच्छा तो थाय, परंतु दरेक वक्ते माथी कंईक नवीन मळे, नवो रस्तो मळे, साथे साथे नवीन वस्तु मळे, ए ऊंडो सागर छे। एमां जेटलो तमे गोथा मारशो एटलुं नवुं एवा नवा नवा मोती मळशे, एवा रत्न माणेक अने मोती छे। डूब दे रे मन काली बोले, कहे छे के काली नामे डूब दियो, पोताना अंतर में जाओ तो नवा रत्न मळशे। एवी ज रीते कथामृत रापी सागर जे छे एमां केटलाय रत्न छुपायेला छे। जेम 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 ऊंडे उतरे छे एम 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 वधारे ने वधारे रत्न मळे छे। घणा लोको कहे छे के आवी रीते कथामृत तमे करशो तो आ क्यारे पूरुं थशे, हजी आ प्रथम खंडनो प्रथम भागनो प्रथम खंड एमां पांचमो अध्याय, हजी तो मास्टर मासीनुं बीजुं दर्शन चाले छे। पण वात एम छे के ए वाक्य पर ज्यारे फरी पाछा चिंतन करे छे फरी पाछा एटला बधा अर्थो निकळे छे। एटलुं गहन छे एने समजवुं के आपणने एम लागे छे के तो आपणे समजी गया हता, फरी पाछुं लागे छे ना आ तो हजी तो बहु बाकी छे समजवानुं। एक एक वाक्य में एटलो बधो रहस्य रहेलुं छे अने एक एक वाक्य एवुं छे के आखा जीवन ने बदलावी नाखे, जीवन में अमृतनुं वर्षण करी सके, मनुष्य ने बधी रीते नवुं जीवन आपी सके, आध्यात्मिक रीते अने सांसारिक रीते। एवी जातनुं अमृत दरेक वाक्य में छुपायेलुं छे। एवुं ज एक वाक्य छे जेना उपर आपणे चिंतन करी रह्या छीए। ए चिंतन हजी आपणुं बराबर थई नथी रह्युं। श्री रामकृष्ण कहे छे के ईश्वर ने चाहवा जोईए। केवी रीते चाहवा जोईए? आपणे ईश्वरना दर्शन केम नथी थता? तो कहे छे ईश्वर ने चाहता नथी एटला माटे। आपणे कहे छे अमे तो ईश्वर ने चाहीए छे, कोणे कीधुं नथी चाहता? अने त्यारे श्री रामकृष्ण समजावे छे ना, ईश्वर ने चाहवा जोईए। तो केवी रीते चाहवा जोईए? के जेम सती पोताना पतिने, एक सती स्त्री पोताना पतिने जेटलो प्रेम करे, आथी ए प्लस बी के जेटलू के एक माता पोताना संतान ने प्रेम करे, बी पाछी प्लस सी एक विषय पोताना विषय ऊपर जेटलू जेने प्रेम करे, पैसा वाळो तो जेने पैसानी बहु लालसा होय तो पैसा पाछळ जेटलो पागल थई जाय। आ त्रणे प्रकारना प्रेम एक साथे एटलो बधो प्रेम जो तमने भगवान प्रत्ये होय तो भगवान जरूर दर्शन आपशे। त्यारे आपणे जे अत्यार सुधी आपणे एलिगेशन करता था के भगवान तो बेरो छे, ईएनटी स्पेशलिस्ट पासे मोकलवुं जोईए, एनी पासे हार्ट नथी एने हार्ट स्पेशलिस्ट पासे मोकलवुं जोईए, हृदय नथी, प्रार्थना नथी सांभळतो, दर्शन नथी आपतो, बधी वાહિયાત વાત છે, કોણ કહે છે ભગવાન, કોણે દીધા છે, અમને તો ઈશ્વરના દર્શન નથી થતા, અમે તો કેટલા વખતથી સાધના કરીએ છીએ, અરે કેટલા વખતથી સાધના કરીએ છીએ, બરાબર છે, કેટલા વખત દર્શન કરવા ગયા, કેટલી વાર મંદિરે ગયા, કેટલી વાર મસ્જિદે ગયા, કેટલા વાર ગિરજાઘરે ગયા, કેટલી કથાઓ સાંભળી, કેટલો કથા કરાવી અને કેટલી કથાઓ કરી, કેટલી કથાઓ બોલ્યા અને કેટલી કથાઓ સાંભળ્યા અને કેટલી કથાઓનું આયોજન કર્યું અને કેટલા લાંબા લાંબા તિલક ટાણ્યા અને કેટલા દિવસોથી લાંબા તિલક ટાણ્યા અને કેટલા ઉપવાસ કર્યા, વ્રત કર્યા અને છતાંય ભગવાન દર્શન ન દીધા, તો ક્યાં છે તમારો ભગવાન? એનો આ ઉત્તર છે
ઈશ્વર ને ચાહવા જોઈએ. આ બધું તો ગૌણ છે, એ તમે કહ્યું કે ન કહ્યું એ મહત્વનું નથી, પણ એનું ફળ શું થયું? ભગવાન પ્રત્યે પ્રેમ આવ્યો. કોણ કહેશે ભગવાન પ્રત્યે પ્રેમ નથી? એવો પ્રેમ છે જેટલો તમને તમારા સંતાન તરફ છે, એવો પ્રેમ છે જેટલો તમારા પતિ પ્રત્યે છે, એવો પ્રેમ છે જેટલો તમને તમારા પૈસાનો જે બેલેન્સ, બેંક બેલેન્સ જેટલું ગમે છે, જેટલા એના માટે પ્રેમ છે, દિવસ રાત એનું જે ચિંતન કરો છો, એવી રીતનો પ્રેમ છે? ત્યારે આપણને સમજાઈ જશે આપણા એલિગેશન બધા ખોટા હતા, આપણને આપણી ભૂલ સમજાઈ જશે કે સાચો પ્રેમ હજી આવ્યો નથી. સૌથી પહેલા આ સ્વીકૃતિ એકવાર આવી જાય કે સાચો પ્રેમ આપણા જીવનમાં ઈશ્વર પ્રત્યે આવ્યો નથી, તો આ ખોટા એલિગેશન બંધ થઈ જશે. અને ત્યારે આપણા સૌથી મોટા ભાગના માણસો તો કહે છે ઈશ્વર કોને બીઠો છે? બીઠો છે કોને? બીઠો છે જેણે ભગવાનને પ્રેમ કર્યા, જેણે બીઠો છે, અને એટલા માટે મસ્તીમાં છે, એટલા માટે આનંદમાં છે. તો આપણે કેવી રીતે કહી શકીએ કે ના ઈશ્વર નથી, દર્શન નથી થયા, મને દર્શન નથી થતા? આપણે પોતે ચિંતન કરીએ, આત્મવિશ્લેષણ કરીએ, શું વાત શું છે ખરેખર? તો રામકૃષ્ણ દેવે એક કસોટી આપી દીધી, આટલો પ્રેમ છે, એ પ્લસ બી પ્લસ સી એટલો પ્રેમ છે, પછી તમે વાત કરો કે ના ઈશ્વર કેમ દર્શન નથી આપતા. કરીને જો નથી થતો, પ્રેમ નથી થતો. સાચો પ્રેમ કોને કહેવાય? પહેલી વાત તો એ જ ખબર નથી. પ્રેમ કોને કહેવાય એ આપણને ખબર નથી. પ્રેમ એટલે એટલો સસ્તો શબ્દ બનાવી દીધો આજકાલ તો, પ્રેમ એટલે પ્રેમ શબ્દ તો હવે વાપરવો જ ગમતો નથી, કંઈક બીજો શબ્દ અમારે ગોતવો પડશે. આ પ્રેમ અને લવ ને એટલો ખરાબ રીતે એનો વ્યવહાર થવા માંડી ગયો છે કે હવે એના માટે હવે બીજો કઈ પ્રેમ પ્રેમ શબ્દ. પ્રેમથી મોટી કોઈ વસ્તુ દુનિયામાં નથી, એનાથી મોટી વસ્તુ દુનિયામાં નથી. અને પ્રેમ વગર મનુષ્ય એક ઘડી પણ જીવિત નહીં રહી શકે. જેટલા લોકો આત્મહત્યા કરવાના ઈરાદાથી આવે છે એમને પૂછજો, એમને પૂછજો, એક જ વાત છે, સૌથી મોટા મોટો કારણ એમના જીવનમાં હોય છે જ્યારે એમને લાગે છે કે મને કોઈ પ્રેમ નથી કરતું. આ એક જ લાગણી, જ્યારે માણસને લાગે છે કે હું જિંદગીમાં નકામો છું, સંસારમાં હું નકામો છું અને મારી કોઈ મને કોઈ પ્રેમ નથી કરતું, ત્યારે એ આત્મહત્યા કરે. જ્યારે પ્રેમ અને શાંતિ આ બંનેનું લેવલ ઝીરો લેવલ આવે, આ પ્રેમ અને શાંતિ વગર કોઈ મનુષ્ય પૃથ્વી પર રહી શકે નહીં, તરત જ એને આત્મહત્યા કરવી પડશે. અને એટલા જ માટે જે લોકો આત્મહત્યા નિરાધી થાય, સૌથી પહેલા એને પ્રેમ આપો. ગમે એની ભૂલ હોય, ગમે એવી ભૂલ હોય, એને સૌથી પહેલા પ્રેમ આપો, તરત જ બચી જશે. સૌથી પહેલા એને પ્રેમ કરો કે દુનિયામાં બીજી કોઈ વ્યક્તિ નહીં પણ હું તને પ્રેમ કરું છું, આ પહેલું જ વાક્ય. અને તમે ગમે એટલી મિસ્ટેક કરી હશે તો કરશો, હું તમારી સાથે છું, મારો પ્રેમ તમારા પર એવો ને એવો રહેશે. આ એક જ વાક્ય છે બ્રહ્માસ્ત્ર, તરત જ આત્મહત્યામાંથી વિરત થઈ જશે. કેમ? કારણ કે આત્મહત્યાનું એકમાત્ર કારણ છે પ્રેમનું લેવલ ઝીરો થઈ ગયું છે. એને લાગે છે કે મારે દુનિયામાં સાચો પ્રેમ હવે કોઈ કરતું જ નથી, અને હું આ દુનિયામાં મારે માટે કોઈ નથી, હું કોઈના માટે ઉપયોગી નથી. અથવા એને બતાવો કે તમારા બાળકોનું શું થશે, બસ હું કોઈના માટે ઉપયોગી નથી. જો માતા હોય એને ખબર પડે, હા એ વાત સાચી છે, બાળકો બસ ત્યાં એનું સ્ટોપ લાગી જશે. આ બ્રેક તરત જ બ્રેક લગાડવી હોય ગાડીમાં, આ મોટા મોટી બ્રેક છે માતા માટે, એ તો બાળકોનું શું થશે એનો વિચાર કર્યો. તમને તો આનંદમાં હશે, તમને એમ લાગે છે કે બસ મરી ગયા એટલે છૂટી ગયા, એ છૂટ્યા નથી. પાછું પ્રેતીને માં જવું પડશે, હજી આનાથી વધારે દુઃખ સહન કરવા પડશે, અને પાછું ફરી પાછું એ જ જગ્યાએ પાછો મનુષ્ય ઘણી 84 લાખ યોનિને ફેરા કરી પાછું મનુષ્ય યોનિ માં પાછું એ જ પતિ મળશે જે દારૂ પીને દરરોજ મારશે, અને પછી પાછું એમાંથી છૂટું પડશે, એટલે પાછું એ ફેરા પડશે, એ પ્રોબ્લેમ ફેસ કરવો જ પડશે એક ને એક દિવસે. એ રિવર્સ જર્ની છે, પાછું એ તો એનાથી જો છૂટી જવા તો સારું હતું, પણ છૂટી તો જવાતું નથી. મહિલા એનું કોઈ એનું નિરાકરણ નથી, સમસ્યાનું નિરાકરણ નથી. આ બધું સમજાવવાથી ધીરે ધીરે લોકો સમજે છે, પણ મુખ્ય વાત છે કે જ્યારે એને ખબર, એને આ સમજાવવામાં આવે કે ભાઈ આ બાળકોનું શું થશે, હા એટલે સંસારમાં મારી આવશ્યકતા છે, હું પણ કોઈને ઉપયોગી નીવડી શકું એમ છું, કોઈને પ્રેમ આપી શકું એમ છું, અથવા મને બાળકો મને પ્રેમ કરે છે એ વાતને યાદ દેવડાવી દીધું કે તમારા બાળકો તો તમને પ્રેમ કરે છે ને, બસ બાકી દુનિયા ભલે તમને ઘૃણા કરતી હોય. આ જે એક જ વસ્તુ મુખ્ય વસ્તુ છે કે દુનિયામાં કોઈ પણ વ્યક્તિ પ્રેમ વગર જીવી શકે નહીં. પ્રેમથી મોટી કોઈ વસ્તુ દુનિયામાં નથી. મહાનમાં મહાન એક વેલ્યુ મૂલ્ય એ છે પ્રેમ. પરંતુ આપણે શબ્દને સસ્તો બનાવી દીધો છે, અને પ્રેમ જ્યારે આવી ગયો, સાચો પ્રેમ જીવનમાં આવી ગયો, તો બસ પછી મળવા જેવું કાંઈ નથી, મેળવવા જેવું કાંઈ નથી. એટલે આ બધી વસ્તુ બહુ જ ઊંડાણથી સમજવાની આવશ્યકતા છે. પ્રેમ એટલે શું? ઈશ્વરને પ્રેમ કરવાની વાત આવે છે, ઈશ્વરને પ્રેમ સ્વીકારા કરવો જોઈએ. સ્વીકારવા કારણ શું? ઈશ્વરને પ્રેમ સ્વીકારા કરવો જોઈએ. માતાને પ્રેમ કરવો જોઈએ, ઠીક છે અમે માનીએ છીએ, પિતાને પ્રેમ કરવો જોઈએ માને છે,
ઈશ્વર તો પહેલા તો વસ્તુ ઈશ્વર છે કે નહીં એનું ઠેકાણું નહીં, એ જ અમને વિશ્વાસ નથી. આમાં પાછું તમે કહે છે ઈશ્વરને પ્રેમ કરો, શું કરવા કરી દો, શા માટે કરવો જોઈએ? અને ઈશ્વરી પ્રેમ અને મનુષ્યના પ્રેમ એ બંને વચ્ચેનું અંતર શું છે? અને ઈશ્વર પ્રેમ તમે કહો છો મહાન છે તો માનવીય પ્રેમ કરતા કેવી રીતે મહાન છે? આ બધું આ પ્રેમ યોગમાં શીખવા જેવું છે. પ્રેમ એક કળા છે. કેટલાક લોકો સમજે છે પ્રેમ એટલે પ્રેમ કોને કહેવાય, પ્રેમમાં પડાય, પ્રેમ કરાય નહીં, એ તો પડવાની વસ્તુ છે. જે પડે છે જાણે છે કેવા કુવામાં પડ્યા છે અને કેટલા લોકો દુઃખ ભોગવી રહ્યા છે. એ પડવું એ પણ કળા છે. અને પડા પછી પડીને પાછું એ કુવામાં પડીને તરવું એ વધારે મોટી કળા છે. પણ પડીને ડૂબીને મરી જવું એ કળા નથી. ઘણા લોકો તો પડે છે અને પછી ડૂબીને મરી જાય છે. કેટલા માતા પિતા આવે છે, ઓહો આજકાલ તો એટલા બધા. ત્યાં સુધી કે ડીએસપીએ કીધું તે દિવસે કે સ્વામીજી આનું કંઈક કરો તમે લોકો, આનું સોલ્યુશન અમારા હાથમાં નથી. ડીએસપી પોતે બિચારા ગભરાઈ ગયા છે. આ પોરબંદરમાં બહુ વધારે થઈ ગયું છે. આ પ્રેમ રોગ લાગુ પડે છે, એટલો રોગ લાગુ પડ્યો છે. બસ ઉપાડીને લઈ જાય, પહેલેથી બધું કીધેલું હોય, સ્કૂટરમાં આવજે ને હું પાછા બેસી જઈશ. પછી ભલે માતા પિતા રડે અને પોલીસમાં જાય અને કેટલા બધા કેસીસ. ઓહો હો, આ પ્રેમ રોગ લાગુ પડ્યો છે. આ પ્રેમ રોગની એક જ દવા છે પ્રેમ યોગ. કેમ? એમાં એ લોકોનો કોઈ વાંક જ નથી. કારણ કે દરેક મનુષ્યને પ્રેમ જોઈએ છે, પ્રેમ કરવાની ઈચ્છા થાય છે અને પ્રેમ મેળવવાની ઈચ્છા થાય છે. જો એને સાચી દિશામાં નહીં આપો, સાચી દિશા તો અબળી દિશામાં જશે. પહેલાના વખતમાં પણ એ નહોતું થતું એવું નથી. પહેલાના વખતમાં પણ આવા પ્રેમ લગ્ન થતા હતા અને આવું બધા રોમેન્સ ને બધું થતું હતું, પણ એની સંખ્યા ઓછી હતી, એ એક્સેપ્શન હતા. હવે ધીરે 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 એ રૂલ બનતા જાય છે કે હવે તો બાકી બધા થાય છે. બધા કેટલાક લોકો મા બાપાને કહે છે હવે શું કરું, મારું તો નાક કપાઈ ગયું, હું કેવી રીતે સમાજમાં મોઢું બતાવીશ? કે ચિંતા કરો, માં બધાનું નાક કપાયેલું છે, બધા નકટાઓનું દળ છે. એની પણ દીકરી ભાગે છે, ઓની દીકરી ભાગે છે, આનો દીકરો ઓલું થયો, જાણે કરે છે. એટલે તમારે કાંઈ વાંધો નથી. હવે ધીરે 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 બધા નકટાઓનું દળ, એટલે પછી વાંધો ન આવે. બધાને નાક કપાયેલા હોય તો આપણને અપમાન જેવું ન લાગે કે મારું નાક કપાઈ ગયું છે ને આનું નાક કપાયેલું નથી, નાકવાળાની સાથે કેવી રીતે બેસું. બધાને નાક કપાયેલા છે, એ પ્રોબ્લેમ તો ધીરે ધીરે દૂર થઈ જશે. બધાને નાક કપાયેલા છે, એટલો ભયંકર એ રોગ લાગુ પડ્યો છે. તો પેલા એ એક્સેપ્શન હતું, નહોતું એમ નહીં, પણ હવે આ વધી ગયું છે. અને ઘણા બધા કારણો છે. એક તો આ ટીવી વિદેશી ચેનલો દિવસ રાત એક જ વાત બતાવે, પછી એ લોકોને ખબર લાગે, એવું લાગે કે હું હીરો બનું કે હું હિરોઈન બનું. નેચરલી આ તો માણસનો સ્વભાવ છે કે જેવું જોશે એવું કરવાની ઈચ્છા થશે. દિવસ રાત જો સ્વામી વિવેકાનંદ પિક્ચર જોશે એને લાગશે કે હું વિવેકાનંદ જેવું બનું, અને દિવસ રાત આ પિક્ચર જોશે કે હું આવો હીરો હિરોઈન બનું. અને પણ એમાં એટલું જ છે કે એમાં જે અંત આવે છે મોટા ભાગે સુખદ આવે છે, અહીં મોટે ભાગે દુઃખદ અંત આવે છે. એટલું સમજતા નથી કે આ સ્ટોરીમાં કે ફિલ્મમાં અને કલ્પનાના જગતમાં અને વાસ્તવિક જગતમાં અંતર છે એ લોકો સમજતા નથી. એકદમ સ્વપ્નના મહેલમાં રાચે છે. અને એ ઉંમર જ એ કહે છે. અને બીજો છે ઉંમરનો દોષ, એમાં તો એ લોકોનો દોષ નથી, ઉંમરનો જ દોષ છે. આ ઉંમર જ એવી છે કે જેમાં કલ્પનામાં રાચે છે. લોકો હંમેશા આદર્શવાદી હોય છે કે હું પ્રાઇમ મિનિસ્ટર બનીશ અને સચિન તેંડુલકર બનીશ અને આમ બનીશ અને ફિલ્મ હીરો બનીશ, બધું ઊંચી જ ઊંચું આખું એ આદર્શવાદી અત્યારે હોય છે. બધું એને ગ્રીન દેખાય છે. સાવન કે અંધે કો હરા હરા દીખતા હે, હિન્દીમાં કહેવત છે કે એને બધું લીલું લીલું દેખાય. લીલા ચશ્મા પહેરેલા હોય તો લીલું જ દેખાય. એ ચશ્મા એને પહેર્યા છે, એ ઉંમરનો દોષ છે. પછી પાછું એના સિવાય આજે સમાજમાં જે પરિવર્તન આવ્યા છે એને માટે પણ જવાબદાર છે. પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંદોલનકરણ કરવાથી સ્વામી વિવેકાનંદ કહેતા હતા કોઈ એજ્યુકેશન અગેન્સ્ટમાં હતા, પણ આજકાલ જો તમે કોઈ એજ્યુકેશન અગેન્સ્ટમાં બોલો તો કે આ તમે જૂનાવણી વિચારવાળા ક્યાંથી આવ્યા? આ 21મી શતાબ્દીની વાત કરી છે અને પાછા 18મી શતાબ્દીમાં લઈ જાઓ છો? પણ સ્વામી વિવેકાનંદ કહેતા હતા નહીં, નો કો એજ્યુકેશન. કેમ? એક ઉંમર જ એવી છે કે જ્યારે તમે એના સંપર્કમાં આવશો તો તમને ઓટોમેટિકલી તમારા પર કંટ્રોલ નહીં રહે, નહીં રહે. એવા કોણ છે? માન યોગ્યો નથી કરી શકતા. અને તમે બિચારા ઓલા 16 વર્ષના યુવકને તમે કહો છો તમે નિયંત્રણ કરશો, કેવી રીતે કરી શકે? ન કરી શકે, સંભવ નથી. એક તો પાછું ફિલ્મ દિવસ રાત આ દેખાડો, તમે વિચાર કરો. પેલા યુવક યુવતીને આપણે દોષ દઈએ છીએ પણ એના ઉપર અત્યાચાર આપણે કેટલો કરીએ? દિવસ રાત એને ઝેર પાઈએ છીએ, વિદેશી ચેનલ પાઈએ છીએ, વિદેશી ચેનલ દ્વારા એને દ્વાર ખુલ્લા મૂકી દીધા છે અને એ વિદેશી ચેનલ દ્વારા દિવસ રાત ઝેર પીએ છે. અને પાછું સમાજની વ્યવસ્થા એવી કરી છે કે કોલેજમાં એ લોકો સાથે ભણે, સાથે એકબીજા સાથે વ્યવહાર કરે, સાથે ફરે. બારૂદ અને માચિસ મેચ બોક્સ સાથે રાખ્યો હોય કેટલી વાર સુધી ટકશે? એકને એક ધડાકો થવાનો જ છે. આપણે પોતે બારૂદનો આખો ભંડાર
અને મેચ બોક્સનો આખો ભંડાર એ બંને એક સાથે રાખ્યા છે અને પછી કહે છે કે આ શું કરવા આવી રીતે ધડકો કર્યો. ભાઈ ધડકો થવાનો જ હતો. તમે બધું એક તો પહેલાથી આ લોકોને માનસ એવું થઈ ગયું, સમાજમાં આવું પરિવર્તન આવી ગયું છે, પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ, એમાં સૌંદર્ય સ્પર્ધા અને ફલાણું અને ઢીકાણું અને ટીવી અને વિદેશી ચેનલ એ જોઈને લોકોનું મન બગડ્યું હોય, પછી આખો મૂલ્યો બદલાઈ જાય, એ લોકોને ખબર પડે આપણે મોડર્ન દેખાડવું હોય તો આવું બધું કરવું પડે. આશ્ચર્ય, એક ઓસ્ટ્રેલિયાના એક ભારતીય એક હતા, ભારતીય પરિવાર, એ લોકો ઓસ્ટ્રેલિયામાં હતા, તો એ પોતાના બેનપણીને કહે છે, બહુ ચિંતાનો વિષય થઈ ગયો, શું કે મારી દીકરી 18 વર્ષની થઈ ગઈ, હજુ સુધી કોઈ બોયફ્રેન્ડ નથી, મને બહુ ચિંતા થાય છે. એની ચિંતા અહીંયા ઊંધું છે, એને ચિંતા થાય છે, કેમ? ત્યાં બહુ ખરાબ માનવામાં આવે છે કે યુવતીને કોઈ બોયફ્રેન્ડ નહીં હોય તો એનો અર્થ છે કંઈક સાયકોલોજીકલ પ્રોબ્લેમ છે, બહુ મોટો પ્રોબ્લેમ છે, સાયકિયાટ્રિસ્ટને દેખાડવું પડે, કેમ? આ એક ત્યાં રૂલ બની ગયો છે અને એ જ હવે અહીંયા આવી રહી છે, કારણ કે બધું ડિજિટલમાં દેખાય છે. એટલે હવે અહીંયા હવે ધીરે ધીરે એવું આવશે કે હવે પછી અત્યારે ચિંતા થાય છે કેમ આ જાય છે, હવે પછી ચિંતા કેમ નથી જતી, ઊંધું થઈ ગયું, આખા મૂલ્યો બદલાઈ ગયા. પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંદોલનકરણ, વિદેશી ચેનલો, માસ મીડિયા અને પછી આ કો એજ્યુકેશન, ઘણા બધા, હવે પહેલા બહેનો આટલી બધી નોકરીમાં નથી, નોકરીમાં જાય છે તો એમાં પણ વર્કિંગ વુમેનના પ્રોબ્લેમ્સ થઈ ગયા. વર્કિંગ વુમેન્સમાં પણ પહેલા તો ઓફિસમાં કે બિઝનેસમાં કે ક્યાંય પણ એ જાતનું એક પ્રોટેક્શન હતું કે ફક્ત ભાઈઓ જ કામ કરતા, બધી જગ્યાએ બહેનો કામ કરે છે, તો બહેનોનો સ્વભાવ થોડો લાગણીશીલ હોય છે એટલે જરા જલ્દી એ પડી જાય છે કૂવામાં, જરા વધારે જોશથી પડે છે અને વધારે જલ્દી પડે છે, સાથે સાથે ખેંચીને પાડે છે, અથવા તો એ જલ્દી બીજાની જાળમાં સપડાઈ જાય છે, કારણ કે લેફ્ટ બ્રેનનું યુઝ બહુ ઓછો કરે, રાઈટ બ્રેનનું વધારે કરે. રાઈટ બ્રેન છે એટલે ઇમોશનલ હાર્ટ, હૃદય ઉપર વધારે જાય, વિશ્લેષણાત્મક બુદ્ધિ વધારે વાપરે નહીં કે આનું પછી શું થશે, આના પછી શું પરિણામ થશે, એ પરિણામ વિશે વિચારવાની એ લોકોમાં જરાય ધૈર્ય શક્તિ નથી હોતી, આવું સાયકોલોજીસ્ટ લોકો કહે છે. કેમ? ફંક્શનિંગ જ એવું છે, પહેલેથી બ્રેનની આખી એ લોકોની ફંક્શનિંગ એવું છે, એમાં કોઈને દોષ દેવાનું નથી. એટલા માટે એ લોકો સર્જનાત્મક શક્તિ વધુ સારી હોય છે, ચિત્રકળા વધુ સારી કરી શકે, સંગીતમાં આગળ વધી શકે બહેનો અને સ્ત્રીઓને. રાઈટ બ્રેન એ લોકોનું વધારે ફંક્શન કરતું, ઇમોશનલ હોય, એ લોકો વધારે સંવેદનશીલ હોય, પણ એનો ડિસએડવાન્ટેજ આ છે કે સંવેદનશીલ વધારે હોય તો પછી લેફ્ટ બ્રેનનો ઉપયોગ ઓછો કરે, તો વિશ્લેષણ ન કરે, પછી છેવટે શું થશે એ બધું વિચારવાનું પછી એમને પછી ધૈર્ય ન રહે, જોયું થશે હમણાં તો પડો, લાગણીશીલ બની જાય, લાગણીમાં પડે. આ બધું પહેલાં કાંઈ એટલું બધું એજ્યુકેશન, હાઈલી એજ્યુકેટેડમાં બહેનો નહોતી અથવા તો વર્કિંગ વિમેન નહોતી, એને કારણે પણ બધા આ ઘણી બધી સમસ્યાઓ, એક આ ઘણી બધા કારણો છે જે હોય તે હવે અત્યારે આ રોગ લાગુ પડ્યો છે. કેટલા માતા પિતા આવે, સ્વામીજી બચાવો, શું કરશું, ટેન્શન છે. પહેલાં તો કેદને ટેન્શન છે, શું કરું ટેન્શન છે, ટેન્શન તમે રાખો, માં ચિંતા દૂર કરી દો કે નથી થતી નથી થતી, પછી છેવટે કે શું વાત શું છે કે બસ કે હવે 12મા ધોરણમાં છે, હવે પડી ગઈ છે કોઈ છોકરા સાથે, શું કરવું, માંડ માંડ સમજાવી છે પણ તેમ છતાં ક્યારે શું કરશે કઈ કહેવાય નહીં, લેટર્સ ફોન્સ આ તે, બહુ ટેન્શનમાં બંને માતા પિતા, કારણ કે એ લોકો જૂનાણું વિચારવાળા, એકદમ ટ્રેડિશનલ અને ક્યાં એકદમ, પણ હવે કર્યું કરવું શું, તમે લાવ રાખવા માંગો છો, તમને પ્રેસ્ટીજ બતાવી હતી કે અમે જો ઇંગ્લિશ મીડિયમમાં ભણાવીએ છીએ, ટોર્નામેન્ટમાં ભણાવીએ છીએ, કેટલા અમારે કેટલા અમે લોકો આગળ વધેલા છે, તો ફોરવર્ડ થવાનું તો એનું તો પ્રાઇસ પે કરવી પડશે. ત્યારે તો બહુ મજા આવતી હતી કે અમે ફોરવર્ડ છીએ, અમે પ્રોગ્રેસિવ માઇન્ડેડ છીએ, ઇંગ્લિશ મીડિયમ ભણાવીએ છીએ, કોન્વેન્ટમાં ભણાવીએ છીએ. હવે જ્યારે આવી રીતે થઈ ગયું, હવે માથે હાથ દઈને રડે છે. કેટલા કેસીસ એવા આવે છે, રાજકોટમાં એક બેન આવતા આવીને કહે છે કે મારે આત્મહત્યા કરી, માંડ માંડ સમજાવી પડશે, શું વાત છે, તો એને પોતાને કોઈ સમસ્યા નહીં, પોતાને કોઈ કરતા કોઈ સમસ્યા નથી, એની બેનપણીની સમસ્યાને કારણે એને દુઃખ છે. શું થઈ ગયું કે એની બેનપણી હતી, એ ત્યાં નડિયાદ ઇન્જિનિયરિંગ કોલેજમાં ભણતી હતી, અને પછી જેમ થાય છે એક યુવક સાથે પ્રેમ થઈ ગયો, પ્રેમ થઈ ગયો અને પછી બજાર બંને કે એકબીજા સાથે રહેશું, પણ યુવકના માતા પિતા કે નહીં, આના માતા પિતા કે નહીં, નેચરલી આજકાલ હજી તો એટલું બધું આપણે ત્યાં નથી, બધાને માત્ર નહીં, પણ આ લોકો તો કહે છે અમારે તો કરવું જ છે. એટલે પહેલી યુવતીએ ખૂબ હિંમત કરી, મા બાપને ઝાકરો આપ્યો, મા બાપને લાત મારી, પરિવારને લાત મારી અને
નોકરી કરવા માંડી ગયા અમદાવાદમાં, અને અમદાવાદમાં બંને એક મકાન લીધું અને બંને રહેવા માંડી ગયા. મકાનનું ભાડું તો યુવતી આપે છે તો કમાય છે, એ પણ એન્જિનિયર, આ પણ એન્જિનિયર, એ બંને સાથે રહેવા માંડી ગયા. હવે 2 વર્ષ પછી આ યુવક કહે છે, 1.5-2 વર્ષ પછી, કે મેં તો ઘણું માતા પિતાને સમજાવ્યું પણ એ માનતા નથી ને, આવતીકાલે મારા લગ્ન છે. વિચાર કરો, 1.5-2 વર્ષ પછી. અને આ જે છે એટલી બુદ્ધિમાન, ફર્સ્ટ ડિવિઝનમાં પાસ, કેમિકલ એન્જિનિયરિંગ આ તે બધું, પણ કોઈ પણ જાતના કોન્ટ્રાક્ટ મેરેજ પણ નહીં, લવ મેરેજ પણ નહીં, રજિસ્ટર્ડ મેરેજ નહીં, કાંઈ કરતા કાંઈ પુરાવો નથી કે મેં મેરેજ કર્યા, સાથે રહે છે એટલું જ પતિ પત્ની. અને આવી રીતે અચાનક એને કહે છે કે ભાઈ મેં તો બહુ પ્રયત્ન કર્યો, હવે માનતા નથી, આવતીકાલે મારે લગ્ન કરો, આવતીકાલે લગ્ન છે. વિચાર કરો હવે આનું શું થાય. અને એવી અવસ્થામાં આવ્યો ત્યારે મેં એને કીધું કે હવે આની પાસે એક જ વિકલ્પ છે, સુસાઇડ, એને એ જ મળશે, બીજો કોઈ વિકલ્પ નથી. કેમ, માતા પિતાને તો લાત મારીને આવી છે, જાય ક્યાં, આવે કોની પાસે જાય. અને પ્રેમનું અત્યાર સુધી એનું પ્રેમનું એક જ કેન્દ્ર હતું, માતા પિતાનો પ્રેમ એને ફાગવી દીધો, બાકી બધાનો પ્રેમ ફાગવી દીધો, એક જ ને એ પ્રેમ કરતી. ને ત્યાંથી જો આવી રીતનું મળ્યું તો હવે એની પાસે, એને એમ લાગશે કે મારી પાસે એક જ પ્રેમ. જો એને ઈશ્વરનો પ્રેમ મળે, આધ્યાત્મિક વલણ દાખવ્યા હતા, એને ઈશ્વરનો પ્રેમ મળે અથવા તો ઈશ્વર પ્રત્યેનો પ્રેમ એનો જાગે, તો ઈશ્વર પાસે આવે તો જ બચી શકશે, નહીં તો આને બચવાની કોઈ શક્યતા નથી, કોઈ વિકલ્પ જ નથી એની પાસે. એટલા માટે તરત જ એને આ પુસ્તકો આપી દે અને જલ્દીથી એને કે આવી રીતે આશ્રમાવન શરૂ કરે, ભગવાનની ભક્તિ શરૂ કરે, નહીં તો બચી નહીં શકે, એમ કહી અને એને તરત જ મોકલાવી. 3 દિવસ પછી પાછી આવી કે સ્મશાન યાત્રા થઈ ગઈ, પહોંચી તેની પહેલા જ બધું પતી ગયું હતું. હમણાં ખબર જ હતી થશે જ, કારણ કે માણસનો જ્યારે પ્રેમનું એક કેન્દ્ર હોય, પ્રેમના કેન્દ્રનું એક જ કેન્દ્ર હોય, અને એ કેન્દ્ર તરફથી જ્યારે મળે, 0 લેવલ થઈ જાય, તો બસ પછી તરત જ એનું રિએક્શન આ જ હોય. ત્યારે જ એને કદાચ ભગવાનનો પ્રેમ મળી જાય, કદાચ જો ભગવાન તરફ આવી જાય, એને આધ્યાત્મિક લાઈન મળી જાય, એને ખબર પડી જાય કે આ બધું નાશવંત છે અને અનંત પ્રેમ ફક્ત ઈશ્વર સાથે થઈ શકે. અને ઈશ્વર કોઈ દિવસ કોઈની સાથે ઠગબાજી કરતો નથી પ્રેમમાં, પછી એને એમ જ લાગે છે બધા પ્રેમ પોકળ છે અને સાચા પ્રેમ વગર જીવી શકે. અને આ દુનિયામાં એક જ વ્યક્તિ એવી હતી જે સાચો પ્રેમ જાણતી હતી અને એણે આવું કર્યું, એટલે હવે દુનિયામાં પ્રેમ નામની વસ્તુ કોઈ છે જ નહીં અને એટલા માટે દુનિયામાં રહેવું નથી. આવી જાતનું રિએક્શન, સાયકોલોજીકલ રિએક્શન આવે મનમાં, સ્વાભાવિક છે. કેટલા કેટલા, હજી 3-4 દિવસ પહેલા એક ભાઈ આવ્યા, બહુ ટેન્શનમાં છે આ જ પ્રોબ્લેમ લઈને, દીકરીને લઈને. હજી બીજા કેટલા બધા, એક જૈન યુવકની મેં વાત કરી હતી, કેટલા મોટા ભાગના લોકોને પછી પાછળથી એ બહુ દુઃખ ભોગવવું પડે છે અને કાં સુસાઇડ કરે છે. જો ઠીક સમયસર એને આ આધ્યાત્મિક લાઈન મળી જાય તો બચી જાય છે, નહીં તો નથી બચતા. એ બહુ મોટું એક સમસ્યા થઈ ગઈ છે. અને આ એનું કારણ તો છે, દરેકે દરેક મનુષ્યના હૃદયમાં પ્રેમની ભૂખ રહેલી છે અને એટલા માટે જો નાની ઉંમરમાં જો પ્રેમ યોગ આવી જાય, પ્રેમ ઈશ્વર પ્રત્યે આવી જાય, પ્રેમ યોગની સાધના શરૂ થઈ જાય, તો આ રોગથી બચી શકે, બીજો કોઈ ઉપાય નથી. આજના યુવકોને, યુવા પ્રેમને બચાવવી હોય એ લોકોને તરતો તરત, કારણ કે એ લોકો નથી રહી શકતા, બધા એને પ્રેમ જોઈએ છે, સ્વાભાવિક છે, અને અત્યારે વધારે પ્રમાણમાં જોઈએ છે. ત્યારે જો અત્યારથી લોકોને ખબર પડે કે ના, સાચો પ્રેમ થઈ શકે છે, પરમ પ્રેમ સ્વરૂપ છે ઈશ્વર, એની થોડીક વાત એ લોકોને ખબર પડે તો જ આ બચી શકે. બધા આ પ્રેમ રોગનું એકમાત્ર નિદાન છે પ્રેમ યોગ. અને એ જ પ્રેમ યોગ આપણે સમજવા જરૂર છે કે સૌથી પહેલા તો પ્રેમ શું છે, એ પડવાની વસ્તુ નથી, એ કેળવી શકાય છે. એરિક ફ્રોમનું પુસ્તક છે પ્રેમની કળા, આર્ટ ઓફ લવિંગ, અને એમાં એ પહેલા જ કહે છે કે ઘણા લોકો એમ સમજે છે કે પ્રેમ એ પડવાની વસ્તુ નહીં, પ્રેમ પણ કેળવી શકાય છે, આર્ટ ઓફ લવિંગ. અને એ કેળવવાની આવશ્યકતા હોય છે, જો એ નહીં બરાબર હોય, મેચ્યોરિટી નહીં હોય પ્રેમની, તો એ પ્રેમ ટકી શકશે નહીં. ઈશ્વર પ્રત્યેના પ્રેમની તો વાત જ જવા દો, માનવીય પ્રેમમાં પણ આપણે અસફળ થઈ જશું જો એ પ્રેમની કળા નહીં આવડે તો. તો પ્રેમ એક કળા છે, આર્ટ ઓફ લવિંગ. મોટા ભાગના જે સંબંધો છે પતિ પત્નીના, કે માતા પિતા અને બાળકો પ્રત્યે એકબીજાની જે જનરેશન ગેપ છે, એની પાછળ આ છે કે માતા પિતા જાણતા નથી, પ્રેમ કરે છે પણ પ્રેમની કળા નથી જાણતા કેવી રીતે પ્રેમ કરવો જોઈએ.
એ લોકો એમ સમજે છે પઝેસિવનેસ એ જ પ્રેમ છે. મેં મારા બાળકો છે અને એના પર મારો પૂરો અધિકાર છે. ખલીલ જિબ્રાન કહે છે યુઅર ચિલ્ડ્રન આર નોટ યુઅર ચિલ્ડ્રન, દે આર ગોડ્સ ગિફ્ટ ટુ યુ. આ વાત જો સમજી જાય કે ના આ તો ભગવાને દીધેલા છે, ભગવાનના છે, મારા નથી. આ પઝેશન, સેન્સ ઓફ પઝેશન જયારે આવી જાય છે, મેં આમ કીધું ને કેમ ન કર્યું, હું આમ કહું ને કેમ નહીં. આ જે સેલ્ફ પઝેશન પતિ પત્નીમાં પણ એ પઝેશનની ભાવના અને લેવડ દેવડની ભાવના આ બધું જયારે આવી જાય છે તો સાચા પ્રેમની કળા ખબર નથી. આર્ટ ઓફ લવિંગ આઈધર વિથ ગોડ, ભગવાન સાથે પણ પ્રેમ કેળવવો પડે. શું કેળવી શકાય છે? જરૂર કેળવી શકાય છે. એનું જ નામ તો પ્રેમ યોગ, એનું નામ ભક્તિ યોગ. કે આપણે બધાને જો એવી જ રીતે બધા કહે છે કે મને જયારે ભગવાન પ્રત્યે પ્રેમ જાગશે ત્યારે હું ઈશ્વર, ત્યારે હું આશ્રમ આવવાનું શરૂ કરી દઈશ. ઈશ્વર પ્રત્યે મને પણ નરસિંહ મહેતા જેવી લગ્ની લાગી જશે, જે દિવસે મીરાબાઈ જેવી લગ્ન લાગે તમારે મને કેવું નહીં પડે, હું પોતે જ આશ્રમમાં આવવાનું શરૂ કરી દઈશ. મેં કીધું તો મને ખબર છે, પણ એ લગ્ન કેવી રીતે લાગશે? એ પોતાની મેળે લાગશે, પોતાની મેળે નહીં લાગે. પોતાની મેળે કોઈના ઉપર ભગવાનની કૃપા થાય છે, આપણને એમ લાગે છે પોતાની મેળે લાગ્યું, ના, એનામાં પણ પૂર્વજન્મ સંસ્કારો પડેલા હોય છે. એકાદ ફક્ત તણખલો બાકી હોય છે, એક ચિનગારી બાકી હોય છે, ચિનગારી પડે છે અને પછી અંદરમાં જે માલ હોય છે, મટર હોય છે, એ સળગી ઉઠે છે. પરંતુ અંદરમાં હોવું જોઈએ, પૂર્વજન્મ સંસ્કાર હોવો જોઈએ. એવું ક્યારેક ક્યારેક આપણે જોઈએ છીએ કે અચાનક એક મહાન ભક્ત બની ગયા, અચાનક કઈ વસ્તુ બનતું નથી. તો ઠીક છે, એ પરાભક્તિ એ આવવી, તો પરાભક્તિ આપણા હાથમાં નથી, અપરાભક્તિ આપણા હાથમાં છે. ગૌણી ભક્તિ આત્મા છે. ગૌણી ભક્તિ એટલે સાધના, એ સાધનાની અવસ્થા, પ્રેમયોગની ભક્તિયોગની સાધનાની અવસ્થા. એટલા માટે સૌથી પહેલા તો પ્રેમ શું છે, તો પ્રેમની કળા શીખવી છે. તો કહે છે એરિક ફ્રોમ કે પ્રેમ એ પણ એક કળા છે. અને આશ્ચર્યની વાત, પ્રેમયોગ નામના પુસ્તકમાં સ્વામી વિવેકાનંદે પ્રેમના ત્રિકોણની વાત કરી. પછી ઈશ્વર પ્રત્યેનો પ્રેમ હોય કે સાંસારિક પ્રેમ હોય, એના ત્રિકોણની વાત કરી. પહેલો ત્રિકોણ શું છે? સૌથી પહેલા કહે છે પ્રેમ નિસ્વાર્થતા હોવી, નિસ્વાર્થતા પ્રેમમાં હોવી જોઈએ, તો જ એ સાચો પ્રેમ છે. નિસ્વાર્થતા, એમાં લેવડ દેવડની ભાવના ન હોવી જોઈએ. બીજું, એમાં ભયને કોઈ સ્થાન નથી. અને ત્રીજું, એ સર્વોચ્ચ આદર્શ પ્રેમ છે એ વાતનો સ્વીકાર કરવો જોઈએ. પ્રેમ એ જ સર્વોચ્ચ આદર્શ, એનાથી ઉપર કંઈ નથી. એ જ પોતાનામાં જ એક આદર્શ છે, પછી એને બીજા કંઈ મેળવવાની કોઈ એને તમન્ના નથી. પ્રેમ પોતાનામાં જ એક આદર્શ છે. આ ત્રણ વસ્તુ જયારે હોય છે ત્રિકોણ, ત્યારે એ પ્રેમના ત્રિકોણ, ત્યારે એ પ્રેમ પરિપક્વ બને છે, ત્યારે પ્રેમ પરિપૂર્ણ બને છે, એ સાચો પ્રેમ છે. અને અદ્ભુત વાત, એરિક ફ્રોમ આજના સાયકોલોજીસ્ટ, આપણા યુગના મોડર્ન સાયકોલોજીસ્ટ, એ પણ કહે છે કે પ્રેમની પ્રથમ શરત છે નિસ્વાર્થતા. વિચાર કરો, સ્વામી વિવેકાનંદ 100 વર્ષ પહેલા કહી રહ્યું હતું, પણ મોડર્ન સાયકોલોજીસ્ટને હવે એ વાતનો સ્વીકાર કરવો પડે છે કે નિસ્વાર્થતા એ પ્રેમની પ્રથમ શરત છે. કહે છે પહેલા તેમણે એમાં બધાનો, એમણે બધા પ્રેમની વાત કરી છે, માતા પિતાનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, બંધુ પ્રત્યેનો પ્રેમ અને ઈશ્વર પ્રત્યેનો પ્રેમ છેલ્લે વાત કરે છે. બધા પ્રેમમાં એમણે નિસ્વાર્થની વાત કરી. પરંતુ કહે છે આજે ઈશ્વર ભક્તિને નામે અનેક ઢોંગ ધતિંગ ચાલે છે. માણસ ઈશ્વરને પ્રાપ્ત કરવા ઈચ્છે છે, પણ પોતાના કુળ અને કપટ ભરેલા જીવન વ્યવહારમાં જરાય ફેરફાર કરવા નથી ઈચ્છતા. મધ્યકાળમાં ઈશ્વર પ્રાપ્તિ માટે લોકો આકરી તપશ્ચર્યા કરતા, આજે કોઈ એવો પ્રયત્ન કરતું નથી. રોજ બરોજની બધાને કહે છે અમને જલ્દી જલ્દી કંઈક આપો, શોર્ટકટ આપો ઈશ્વર પ્રાપ્તિ માટેનો, કે 10 સ્ટેપ ફોર્મ્યુલા હોય કે 15 સ્ટેપ ફોર્મ્યુલા હોય કે ઇન્સ્ટન્ટ કંઈ સમાધિ જેવું હોય તો જરા જલ્દી આપો. એના માટે તમે કયો એટલા ખર્ચા કરી દો, રૂપિયા બોલો કેટલા લાગશે, પણ ફટાફટ જલ્દી, અમારે તો આ ટાઈમ નથી. એક MBA પાસ છોકરો હતો, એણે કંઈક સ્વામી કહેને એકાદ બે પુસ્તકો વાંચેલી નાનકડી, બસ એણે કીધું મેં તો લિટરેચર વાંચી, તમે મને નહીં સમજાવ, હું તમને સમજાવું છું. હવે જો અમારામાં ક્રેશિંગ પ્રોગ્રામ હોય, CRT પર્ટ પ્રોગ્રામ ને બધું, એ લોકોને ચાર્ટ એ લોકોને સમજાવે કે કોઈ ક્રિટિકલ કન્ડિશનો કેવી રીતે, પ્રોજેક્ટ આખો કેવી રીતે કેટલા દિવસમાં પૂરો કરો. અચ્છા યુ ટેલ મી, ચાર્ટ સમજાવીને કે છો, ઇફ આઈ એમ બિગિનિંગ ફ્રોમ હિયર હાઉ મેની ડેઝ આઈ વિલ રિયલાઇઝ ગોડ, આઈ એન્ડ હાઉ ટુ ગો ઓન ધીસ એન્ડ દેટ. પ્રોજેક્ટ CRT પર્ટ ચાર્ટ મને બતાવી દો, કેટલા દિવસમાં મને થશે. આઈ ડોન્ટ હેવ મચ ટાઈમ, યુ નો આઈ એમ MBA પાસ, મને તો 1.5 લાખની નોકરી લાગી ગઈ છે, આઈ એમ વેરી બિઝી. એક શોર્ટ કોર્સ આપો ફટાફટ, હું ઈશ્વર પ્રાપ્તિ કરીને પછી હું જોડાવા માંગુ છું MBA, આઈ હેવ ટુ જોઈન જોબ ઇન કલકત્તા, એટલે તમે જલ્દી જલ્દી બતાવો. હા, અમારી પાસે આવ્યો હતો. આ બધાને ઇન્સ્ટન્ટ, ટાઈમ લિમિટેડ, 10 સ્ટેપ્સ, 15 મિનિટ્સ પ્રોગ્રામ, 1 અવર પ્રોગ્રામ, વિધિન 24 અવર્સ લર્ન સંસ્કૃત, ઇન 24 અવર્સ લર્ન ઇંગ્લિશ, 24 અવર્સ
અવર્સમાં કયો ભાઈ, દિવસો અમારી પાસે છે નહીં, ટાઈમ નથી જરાય, ખટાફટ ફટાફટ ફટાફટ ઈશ્વર પ્રાપ્તિ ફટાફટ, કેટલા કલાક લાગશે બોલો, શું કરવું પડશે બોલો, શું કરવાનું છે બોલો, ફટાફટ મને કઈ બતાવી દો ક્યારે આ થશે. બધાને રિઝલ્ટ ઓરિયન્ટેડ એપ્રોચ, અને એ પણ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ ઓરિયન્ટેડ એપ્રોચ, ઇન્સ્ટન્ટ સક્સેસ, ઇન્સ્ટન્ટ કોફી, ઇન્સ્ટન્ટ સમાધિ. અને દેવાવાળા છે, ખૂબ છે, કોઈ ચિંતાની વાત નથી. દેવાવાળા છે, લેવાવાળા તો ખૂબ છે, પણ દેવાવાળા છે, અને એ બંને ઉપર હસવાવાળા ગણાય છે. મધ્યકાળમાં ઈશ્વર પ્રાપ્તિ માટે લોકો આકરી તપશ્ચર્યા કરતા, આજે કોઈ એવો પ્રયત્ન કરતો નથી. રોજબરોજની જિંદગીને અને ધાર્મિક મૂલ્યને હજાર ગાઉનું છેટું છે. માણસને ભગવાનની ભક્તિ કરવી છે, પણ એની પાછળનો હેતુ ભૌતિક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો છે. એને તો ભગવાનની મદદ લઈને સમૃદ્ધિની ટોચે પહોંચવું છે. જો મોડર્ન સાયકોલોજીસ્ટ વાત કરે છે, એરિક ફ્રોમની આ પુસ્તક છે આર્ટ ઓફ લિવિંગમાં કહે છે, આ એમને પણ સમજાય આ ઈશ્વરની માટે, જય જગદીશ હરે જય જગદીશ હરે. એ આખી કવિતા આખું આટલું સરસ ગીત છે, પણ એમાં એક જ લાઈન વારંવાર ગાય, સુખ સંપત ઘર આવે, સુખ સંપત ઘર આવે. એ રેકોર્ડ વારંવાર વગાડે કે બહુ મજા આવે એ સાંભળીને, સુખ સંપત ઘર આવે, એ જય જગદીશ હરે જય જગદીશ, એ એક જ રેકોર્ડ. તો સુખ સંપત્તિ માટે ધાર્મિક માણસને ઈશ્વર પ્રાપ્તિમાં રસ છે, પણ ભક્તિનો વેપાર કરનારા વેપારી માણસને ભક્તિ કરીએ તો કેટલો નફો થાય એમાં રસ છે. આ બે માં અલગ અલગ છે. સાચો ધાર્મિક માણસ છે એને ઈશ્વર પ્રાપ્તિમાં રસ છે, પણ એવા કેટલા 0.0001% મનુષ્યાણામ સહસ્યતુ કશ્ચિત્ય તથી સિદ્ધે. પણ ભક્તિનો વેપાર કરનારા વેપારી માણસને ભક્તિ કરી તો કેટલો નફો થાય એમાં રસ છે. એટલે ધાર્મિક માણસ અને વેપારી માણસ બેના મૂલ્યમાં આકાશ પાતાળ જેટલો તફાવત છે. મારે જરૂર પડે તો હું ઈશ્વરને બાપની જેમ બોલાવું, અને જરૂર ન હોય ત્યારે બાળકની જેમ રમત ગમત મશગુલ થાઉં. દુઃખ મેં સુમિરન સાહેબ કરે, સુખ મેં કરે ન કોઈ. આ તો બાલિશતા છે. એ રીતે જો પ્રભુની પ્રાપ્તિ થઈ શકતી હોય તો દુનિયામાં આજે એક એક માણસ પ્રભુની નિકટ હોય નથી થતું. લેવલ દેવની જે ભાવના છે આની પાછળ પણ સમકાલીન, પણ આનું કારણ શું છે? આજે ભક્તિમાં પણ આવી ઓટ આવી ગઈ છે, આવી જાતની ભક્તિ, બે નંબરની ભક્તિ. કેમ? કારણ કે બે નંબરનો પૈસા આવ્યો છે, બે ભક્તિ પણ બે નંબરની થઈ ગઈ. બધામાં ડુપ્લિકેટ, ભક્તિમાં પણ ડુપ્લિકેટ, બધું બે નંબરનું, ભક્તિ પણ ડુપ્લિક બે નંબરની. આની પાછળ પણ સમકાલીન જીવન મૂલ્યો જવાબદાર છે. માણસ પોતે બજારના માલ સામાન જેવો બની ગયો છે, અને એને પોતાની શક્તિઓ વેચીને ઊંચામાં ઊંચો નફો લેવો છે. આ સિવાય એના જીવનનું બીજું કોઈ ધ્યેય નથી. આવી પરિસ્થિતિમાં ઈશ્વરનો શું અર્થ ઘટાડવો? કન્ઝ્યુમરિઝમ એટલું બધું આવી ગયું છે, લોકોને પદાર્થો જોઈએ છે, ટીવી જોઈએ, ટેલિરેફ્રિજરેટર જોઈએ, ગાડી જોઈએ, આ જોઈએ, તે જોઈએ. હંમેશા એ મનમાં વિચાર કરે છે મને કેટલું મળ્યું, આ વસ્તુ કેટલી મળી, મારી પાસે કેટલી વસ્તુ છે. અને સમાજમાં પણ એનું મૂલ્યાંકન કેવી રીતે થાય, કોની પાસે કેટલી વસ્તુ છે એના પરથી મૂલ્યાંકન થાય. ટુ હેવ ઓર ટુ બી એમનું બીજું પુસ્તક છે, એરિક ફ્રોમનું હજી બીજું પુસ્તક છે, અને એમાં કહે છે વી હેવ બીકમ ટૂલ્સ ઓફ અવર ટૂલ્સ. આપણે પોતે પોતાના ભોગ્ય પદાર્થોના પદાર્થો બની ગયા છીએ, એના સાધનોના સાધન બની ગયા છે. આપણા સાધન એ આપણા નથી, આપણે સાધનોના સાધન આપણે પોતે બની ગયા છીએ. કેમ? સાધનોના ગુલામ બની ગયા છે. સાધનો ઉપર આપણું જીવન અવલંબે છે, એના ઉપર આપણું સુખ અવલંબે છે, એના ઉપર આપણો આનંદ અવલંબે છે. સાધનો ન હોય તો આપણે દુઃખી દુઃખી થઈ જાય છે. આપણો આખો પેરામીટર, આખું જજમેન્ટનું પેરામીટર, ન્યાય કેવી રીતે, કોની પાસે કેટલી વસ્તુ છે. એટલા જ માટે કહે છે આપણે પોતે માલ સમાન જેવા બની ગયા. આજે માણસો માલ સમાન બની ગયા, એટલા માટે એની પણ કિંમત કેવી રીતે થાય? કે આની કિંમત છે 60,000 રૂપિયા, કેમ આઈએસ પાસ કર્યો છે 60 લાખ રૂપિયા, કેમ આઈએસ પાસ છે એને ખરીદ લેવાશે. અથવા પેલી કન્યા, એની કિંમત કેટલી? તો કે એના બાપ દેવા તૈયાર છે 10 લાખ દહેજમાં. એને દહેજ નહીં કે, એ તો ભેટ તરીકે આવશે, પણ શું શું આવશે એનું લિસ્ટ તૈયાર છે. લિસ્ટ તૈયાર કરવું, સામાન એ પણ બચાતું. કન્યા વેચાતી મળે છે, વર વેચાતો મળે છે, બાકી બધા તો વેચાતા મળે જ છે. નોકરી તો વેચાતા મળે જ છે. તરતો તરત માર્કેટિંગમાં, માર્કેટિંગ લાઈનમાં હોય તો દરરોજ એ લોકો નવી નવી જોબ મળે. ખાસ કરીને માર્કેટિંગ લાઈનમાં બહુ જ ડિમાન્ડ છે. સોફ્ટવેર ટેકનોલોજી હોય તો બહુ દરરોજ ડિમાન્ડ મળે, તો એની વેલ્યુ થતી જાય છે. આજે 40,000 રૂપિયા મહિને હતું, હવે 80,000 રૂપિયા મહિને થઈ ગયું, તો પછી બીજી જગ્યાએ જાય છે. એ પણ એનું એ પણ બજારમાં જ મુકાઈ ગયો. એન્જિનિયર પણ બધા બજારમાં મુકાઈ ગયા છે. બધા બજારો, બધા માલ વેચાતા. તો આ જે માલ સેમાન જેવો બની ગયો છે, આપણે વિવેકમ, એને કારણે આપણે ભગવાનને પણ એમ માનીએ છીએ કે એ પણ એક સાધન છે, એ પણ એક ટૂલ છે, આપણને સુખ પ્રાપ્ત કરવા માટેનું એક સાધન છે. ઉપયોગ કરી લો. કેમ? આપણે બીજા કોઈને, આપણે કોઈને જાશું મિનિસ્ટરને કહીશું કે ભાઈ તું આ કામ કરાવી લે, તો ઓછામાં ઓછા 1.5 લાખ માગશે. સ્કૂલ પાસે જાતું, ટીચરની જોબ જોતી હશે, 1,20,000 માગશે. હનુમાનજી 1 રૂપિયાનું તેલ ચડાવો, બધું સાફ.
નોકરી અપાવી દીધી હનુમાનજી, પતી ગયું એક રૂપિયામાં, કેટલું સસ્તું કામ કઢાવવા માટે, સસ્તું છે એટલા માટે. હનુમાનજી પણ કે ઓલો મિનિસ્ટર જેટલા માગે છે એના કરતા વધારે ડબલ દે તો હું કામ કરાવું. તો કે રામ રામ, તમને મારા મારે કે તમારી ભક્તિ નથી કરવી, આ મારું તેલ બેકાર ગયું, હવે નહીં, હવે તેલ આપવા નહીં આવો. આ તો મારે નોકરી જોતી એટલા માટે તમારી પાસે આવતો, બાકી મારે ને તમારે હું લાગે વળગે. ઓલે મિનિસ્ટર કરતા તમારો ભાવ ઓછો છે એટલા માટે, બાકી મિનિસ્ટર કરતા ડબલ જો હનુમાનજી માગે કોઈ જવાનું નથી. બધા લેવડ દેવડ લેવડ દે, જ્યાં સુધી આ છે ત્યાં સુધી સાચો પ્રેમ નથી આવ્યો. તો સ્વામી વિવેકાનંદ ત્રિકોણની વાત કરી, ત્રિકોણમાં પહેલે જ કહે છે, આપણે સર્વત્ર પ્રેમ વિશે વાતો થતી સાંભળી છે. દરેક માણસ કહે છે ઈશ્વરને ચાહો, રામકૃષ્ણ દેવ કહે છે ઈશ્વરને ચાહો, પણ એનો કહેવાનો અર્થ આપણે સમજતા નથી. સ્વામી વિવેકાનંદ કહે છે ચાહવાનો અર્થ શું થાય તો જરા સમજો, માણસોને ખબર નથી કે ચાહવું એટલે શું. જો તેઓ જાણતા હોત આટલી વાચાળતાથી બોલત નહીં. દરેક માણસો કહે છે કે પોતે ચાહી શકે છે, છતાં બહુ થોડા વખતમાં જ તેને ખબર પડે છે કે તેના સ્વભાવમાં જ પ્રેમ નથી, તેના સ્વભાવમાં જ પ્રેમ નથી. આપણને દરેકને ખબર પડી જશે જયારે સાચા પ્રેમની વાતો જાણશું. આપણે બહુ કહે છે હું તો બહુ પ્રેમ કરતા જાણું, મને તો પ્રેમ વગર, મારે તો પ્રેમ વગર બીજું કાંઈ ન જાય, હું તો પ્રેમ જ ચાહું અને પ્રેમ જ કરું. તો પરીક્ષા જયારે આપે છે ત્યારે ખબર પડે છે કોને પ્રેમ કહેવાય, ત્યારે ખબર પડશે કે આપણામાંથી બહુ ઓછા લોકો એમ કહી શકશે હું પ્રેમ કરું, છતાં થોડા બહુ વખતમાં તેને ખબર પડી કે તેના સ્વભાવમાં જ પ્રેમ નથી, આપણા સ્વભાવમાં જ પ્રેમ નથી, આપણને ખબર પડી જશે. દરેક સ્ત્રી પણ કહે છે કે પોતે ચાહી શકે છે, પરંતુ તરત જ તેને સમજાય છે કે પોતે પ્રેમ કરી શકતી નથી. આખી દુનિયા પ્રેમની વાતોથી તરબતર છે, પણ પ્રેમ કરવો મુશ્કેલ છે. પ્રેમ ક્યાં છે, તમે કેમ કરીને જાણો છો કે પ્રેમ છે? પ્રેમ શબ્દ બહુ ચીપ થઈ ગયો, બહુ સસ્તો થઈ ગયો. પ્રેમની પહેલી કસોટી એ છે કે તેમાં સોદો નથી. જ્યારે કોઈ માણસને સ્વાર્થ ખાતર તમે બીજાને ચાહતા જુઓ ત્યારે જાણજો કે તે પ્રેમ નથી, તે દુકાનદારી છે. જ્યાં જ્યાં લેવડ દેવડનો સવાલ આવે છે ત્યાં પ્રેમ નથી. તેથી જ્યારે કોઈ પણ માણસ ઈશ્વરની પ્રાર્થના કરે કે મને આ આપજો અને તે આપજે, ત્યારે તે પ્રેમ નથી. તે કેવી રીતે પ્રેમ હોઈ શકે? હું તમારી પ્રાર્થના કરું અને તમે તેના બદલા મને કંઈક આપો, તેના જેવું એ છે, એ તો માત્ર દુકાનદારી છે. એટલે સ્વામીજી કહે છે ને કર્મ તેનું રહસ્ય પુસ્તકમાં, ત્યારે આપણે તો બધામાં દુકાનદાર બની ગયા છે, દરેકે દરેક વસ્તુમાં દુકાનદાર બની ગયા છે. અને બિઝનેસમાં પણ દુકાનદારી, બધામાં દુકાનદારી, રિલેશનમાં દુકાનદારી, અને હાય હાય પ્રેમમાં પણ આપણે દુકાનદાર બની ગયા છે. મેં 10 કિલો પ્રેમ આપ્યો, તમે મને 10 કિલો પ્રેમ આપો, મેં આટલું આપ્યું, તમે મને આટલામાં આપો, અને એમાંથી જરાક પણ ઓછું થયું તો એકદમ તરતો તરત એ પ્રેમ ક્રોધમાં પલટાઈ જાય છે, ઈર્ષામાં પલટાઈ જાય છે, દ્વેષમાં પલટાઈ જાય છે. જેના વગર નતા જીવી શકતા એને માયરા વગર જીવી નથી શકતા. બોલો, એક દિવસ પહેલા એવો ડાયલોગ હતો કે એના વગર જીવી નથી શકતા, અને બીજા દિવસે ડાયલોગ ચેન્જ થઈ ગયો કે જ્યાં સુધી મારીશ નહીં ત્યાં સુધી હું જીવી નહીં, ત્યાં સુધી હું મને સંતોષ નહીં થાય, મારીને પછી મને સંતોષ થશે. બોલો કેવી રીતે? બસ હા, લેવડદોડની ભાવના. મેં 10 કિલો પ્રેમ આપ્યો તો ઓછું થઈ ગયું, 1 ગ્રામ ઓછો થયો છે, હવે એને મારી નહીં ત્યાં સુધી મને એ નહીં થાય, સંતોષ નહીં થાય. સૌથી નજીકમાં નજીક પ્રેમ આવે છે નિસ્વાર્થ પ્રેમ, માતાનો પ્રેમ સંતાન પ્રત્યે. એમાં તેમાં પણ નાનકડો એક જરાક સ્વાર્થ હોય છે કે મને પણ બાળક પછી મોટો થશે ત્યારે પ્રેમ કરશે, અને એ જ બાળક જ્યારે પછી લગ્ન થયા પછી વિવાહ થયા પછી જ્યારે પત્નીનો સાથ દેવા માંડી છે અને પત્નીનો જ્યારે બધું સાંભળવા માંડી જાય છે ત્યારે એમાં દુઃખ થાય છે. જો ખરેખર એનો નિસ્વાર્થ પ્રેમ હોય તો ન થાત. 100% નિસ્વાર્થ કે મેં પ્રેમ આપ્યો, મારે કઈ એની મને બદલામાં પ્રેમ આપે એની પણ ભાવના નથી. પિતામાં જરાક વધારે ભાવના છે કે મોટો તેને કમાશે ને પૈસા આપશે ને મને સાચવશે ને મારું નાક નહીં નાક નહીં કપાવે અને સમાજમાં નાક રાખશે. ઘણી બધી જાતની અપેક્ષાઓ કે કુળનું નામ ઉજાડશે, કેટલી બધી જાતની અપેક્ષાઓ પિતાની હોય છે. માતાની કોઈ અપેક્ષા નહીં, એ કમાઈને આપે કે ન આપે, પૈસા આપે કે ન આપે, કાંઈ નહીં, પણ તું ઊંડેખાને એટલું તો હોય છે કે મને પ્રેમ આપે, એ પણ માતામાં એ એટલું તો હોય છે. પણ ઈશ્વર આપણે એને ધૂતકારીએ, એને ગઈએ કે આ તો હાવ બેરો છે, કેટલું પણ કરતા હોય, દિવસ રાત ગાળો દેતા હોય, એના પ્રેમમાં કોઈ કોઈ જાતની આડ આવતી નથી, કોઈ જાતની શોર્ટેજ આવતી નથી. એટલે જ કહે છે, અને તો આ પ્રેમ કેવો છે? કહે છે સ્વામી વિવેકાનંદ, બીજી કસોટી, આ તો પ્રેમની પહેલી કસોટી કરી નિસ્વાર્થ, બીજી કસોટી એ છે કે પ્રેમ ભયને જાણતો નથી. જ્યાં સુધી માણસ ઈશ્વરને એક એવા પુરુષ તરીકે ઓળખે છે જે એક હાથમાં પુરસ્કાર અને બીજા હાથમાં દંડ લઈને વાદળા ઉપર બેઠેલો છે, ત્યાં સુધી પ્રેમ થઈ શકે નહીં. કેટલાક લોકોની એવી કલ્પના હોય છે ઈશ્વર ક્યાં છે કે આકાશમાં વાદળા ઉપર બેઠો છે, એક હાથમાં દંડો લીધો છે અને એક હાથમાં પુરસ્કાર છે. જો તમે સાચું કામ કરશો, સારું કામ કરશો તો તમને પુરસ્કાર આપશે, ખરાબ પ્રેમ કરો દંડો મારશે.
જ્યાં સુધી ભયની ભાવના છે ત્યાં સુધી પ્રેમ આવી શકે નહીં. એ પછી ઈશ્વરી પ્રેમ હોય કે માણસનો પ્રેમ. ત્રીજું, ત્રીજી કસોટી હજી એથી પણ ઉચ્ચ કક્ષાની છે. પ્રેમ હંમેશા સૌથી ઉચ્ચ આદર્શ છે. માણસ જયારે પહેલા બે પગથિયામાંથી પસાર થઈ જાય છે ત્યારે સોદાના તથા ભયના બધા વિચારોને એક બાજુ ફગાવી દે છે, ત્યારે તે સમજવા લાગે છે કે પ્રેમ હંમેશા મોટામાં મોટો આદર્શ છે. એનાથી ઉપર કાંઈ નથી. પ્રેમ પોતાનામાં જ મોટો આદર્શ છે. બીજું કાંઈ મેળવવા માટે પ્રેમ નહીં, પણ પ્રેમને માટે પ્રેમ, પ્રેમને ખાતર પ્રેમ. અનેક વાર આપણે કોઈ સૌંદર્યવાન સ્ત્રીને કદરૂપા પુરુષને ચાહતી જોઈએ છે કે સુંદર પુરુષને કદરૂપી સ્ત્રી ચાહતી હતી. આમાં આકર્ષણ શું છે? પ્રેક્ષકોમાં તો કદરૂપા પુરુષને અથવા બેરોડ સ્ત્રીને જોઈએ છે, પણ પ્રેમી તે પ્રમાણે જોતો નથી. પ્રેમીને મન તો પ્રિયતમા જગતની બધી સ્ત્રીઓ કરતા વધારે સુંદર છે. આમ કેમ છે? જે સ્ત્રી કદરૂપા પુરુષને ચાહે છે તે જાણે છે કે પોતાના મનમાં રહેલી સૌંદર્યની આદર્શ ભાવનું તે કદરૂપા પુરુષમાં આરોપણ કરે છે કે તે જેને પૂજે છે તથા ચાહે છે તે કદરૂપા પુરુષ નહીં પણ પોતાના આદર્શને. એટલે પ્રેમ પોતે જ આદર્શ બની જાય. એટલા માટે આ ત્રણ વસ્તુ કહે છે, અને એટલા જ માટે કહે છે કે આ પ્રેમ, આવો જે પ્રેમ છે એ પ્રેમ સર્વશક્તિમાન છે. આવો જે પ્રેમ નિસ્વાર્થ, ભય વગરનો અને ઉચ્ચ આદર્શ, આ પ્રેમ સર્વશક્તિમાન અને સર્વવ્યાપી છે. સામાન્યમાં અને વિશેષમાં, જીવંતમાં કે નિર્જીવમાં આકર્ષણ રૂપે જે અભિવ્યક્ત થાય છે તે તત્વ ઈશ્વરનો પ્રેમ છે. આપણે દુનિયામાં જે કંઈ જોઈ રહ્યા છીએ એ બધો ખરેખર ઈશ્વરના પ્રેમનું રિફ્લેક્શન છે. આપણે એને સમજતા નથી, પણ ખરેખર ઈશ્વરના પ્રેમને જો આપણે પકડીએ તો પછી આ આપણને દુઃખ ન થાય. વિશ્વમાં એકમાત્ર પ્રેરક બળ તે છે, શું? પ્રેમ. આ પ્રેમની પ્રેરણાને કારણે ઈસુ ખ્રિસ્ત માનવ જાત માટે, બુદ્ધ એક ઘેટાને માટે, માતા પોતાના બાળક માટે અને પતિ પોતાની પત્ની માટે જીવન સમર્પણ કરે છે. તે જ પ્રેમની પ્રેરણા હેઠળ લોકો પોતાનું જીવન પોતાના દેશને માટે સમર્પણ કરવાને તૈયાર થાય છે. અને નવાઈની વાત છે કે તે જ પ્રેરણા તળે ચોર ચોરી કરે છે અને ખૂન ખૂની કરે છે. એ પ્રેમ એને પોતાની સ્ત્રી અને બાળકોને ખવડાવવા છે, એટલા માટે તેને ચોર ચોરી કરે છે. એની પાસે પણ પ્રેમ છે, પણ એનું ડાયરેક્શન રોંગ થઈ ગયું, દિશા ખુદી. બધા કિસ્સાઓમાં તત્વ તો એક જ હોય છે, માત્ર તેની અભિવ્યક્તિમાં તફાવત હોય છે. વિશ્વમાં તે એક જ પ્રેરક બળ છે. ચોરને સોના માટે પ્રેમ છે તો પ્રેમ તો છે જ, માત્ર તે ખોટે રસ્તે દોરાયેલો છે. એની ડાયરેક્શન અલગ છે, પણ છે તો એને પણ પ્રેમ. પ્રેમના નેજા હેઠળ, પ્રેમની શક્તિને કારણે ચોર ચોરી કરે છે. એક વેપારી વેપાર કરે છે, એક પ્રેમી પ્રેમ કરે છે, પણ એ પ્રેમની શક્તિને કારણે. ચોરને સોના માટે પ્રેમ છે, પ્રેમ તો છે જ, માત્ર તે ખોટે રસ્તે દોરાયેલો છે. તે જ પ્રમાણે બધા ગુનાઓમાં તેમજ બધા સત્કારોમાં તેની પાછળ પ્રેરક બળ તો શાશ્વત પ્રેમ જ છે. ધારો કે એક માણસ ન્યુયોર્કના ગરીબ લોકો માટે $1,000 ચેક લખે છે, સાથે સાથે તે જ ઓળામાં બીજો માણસ પોતાના મિત્ર નામની બનાવટી સહી કરે છે. જે પ્રકાશની મદદ વડે તે બંને લખે તે એક જ છે, પણ પ્રકાશનો જે રીતે ઉપયોગ તે દરેક કરે છે તેને માટે તે જવાબદાર થશે. આમાં પ્રકાશને વખાણવા જેવું કે વખોડવા જેવું કંઈ નથી. નિર્લેપ અને છતાંય બધામાં પ્રકાશિત સમગ્ર વિશ્વની પ્રેરક શક્તિ પ્રેમ છે. એના વિના આખી દુનિયા એક ક્ષણમાં ચૂર ચૂરા થઈ જાય, અને આ પ્રેમ તે જ પરમેશ્વર છે. પ્રેમની શક્તિ જો ન હોય તો એક જ ક્ષણમાં આખી પૃથ્વી ખતમ થઈ જાય, પણ એ નહીં થાય. કેમ? પ્રેમ એ જ પરમેશ્વર છે. આ પ્રેમ તે જ પરમેશ્વર છે. અને પછી બહુ સુંદર વાક્ય બૃહદારણ્યક ઉપનિષદનું પોતાની રીતે ટ્રાન્સલેશન કર્યું છે સ્વામી વિવેકાનંદે પોતાની રીતે. હે પ્રિય, કોઈ સ્ત્રી પોતાના પતિને પતિની ખાતર ચાહતી નથી, પરંતુ પતિમાં રહેલી જે આત્મા છે તેની ખાતર ચાહે છે. હે પ્રિય, કોઈ પતિ પોતાની પત્નીને પત્ની છે એટલા માટે ચાહતો નથી, પણ તેનામાં રહેલ આત્માની ખાતર ચાહે છે. કોઈ પણ માણસ આ આત્મા સિવાય બીજી કોઈ વસ્તુને ચાહતો નથી. જેને આટલું બધું ઉતારી પાડવામાં આવે છે એ સ્વાર્થીપણું પણ એ જ પ્રેમની અભિવ્યક્તિ છે. દરેક જગ્યાએ જે કંઈ છે આ પ્રેમની જ અભિવ્યક્તિ છે. ફક્ત એની ડાયરેક્શન ચેન્જ થઈ ગઈ, એની દિશા બદલાઈ ગઈ. એ જ પ્રેમ પરમ પ્રેમ સ્વરૂપ, સ ઈશ્વરીય પરમ પ્રેમ સ્વરૂપ, ઈશ્વરની વ્યાખ્યા જ કરવામાં આવી. ઈશ્વરને પ્રેમ કરો તો ઈશ્વરને પ્રેમ કરો. કેમ ઈશ્વરને પ્રેમ કરો? માનવીય પ્રેમ અને ઈશ્વર પ્રેમમાં શું અંતર છે એ, અને પછી પ્રેમ અત્યારે આપણે ઈશ્વર પ્રેમ નથી મેળવી શકતા તો શું કરીએ એના માટે? ક્યારેક ક્યારેક નિરાશ થાય છે, અરે આપણામાં તો સાચો આવો જે ઈશ્વરનો પ્રેમ કીધો તો આવ્યો નથી, તો શું થશે? ચિંતાની વાત નથી. એ ઈશ્વર પ્રેમ કેળવી શકાય છે, એનું નામ જ પ્રેમયોગ છે. અને એ પ્રેમ આપણે સમજી શકતા નથી, આપણને ડિમોન્સ્ટ્રેશન જોઈએ છે. સૈદ્ધાંતિક રીતે સમજવા તો બુદ્ધિ તે સમજી લીધું કે ભાઈ પ્રેમ પરમ પ્રેમ છે, પરમ પ્રેમ છે, આમ છે, એની કઈ કન્ડિશન છે, એ બુદ્ધિથી સમજવું અલગ છે. પણ હૃદયથી પ્રેમ કરવો, હૃદયથી પ્રેમ કેળવવો એક બીજી જ વસ્તુ છે. એ તો આવતો નથી,
ગમે એટલા ટન્સ ને ટન્સ તમે વાતો કરો, વાતોથી કઈ પ્રેમ જાગતો નથી. એટલા જ માટે એ ડિમોન્સ્ટ્રેશન ચાહે છે. પ્રેમ મેળવે ત્યાર પછી દઈ શકે. એટલે જ કહ્યું ને મા શારદાના શિષ્ય કે હવાને કોણ પ્રેમ કરી શકે, અમે જોયું નથી ઈશ્વરને કેવી રીતે પ્રેમ કરશે. એટલા જ માટે ઈશ્વર પોતે આવે છે. ઈશ્વર પોતે પૃથ્વી પર આવી કેવી રીતે ઈશ્વરને પ્રેમ કરો પોતે પાસે બચાવે, ભક્તિયોગનું આચરણ કરીને બતાવે. એ શેના માટે? માનવ પ્રત્યેના પ્રેમ માટે થઈને, માનવોને પ્રેમ દેખાડવા માટે, માનવ પ્રત્યેના પ્રેમને કરુણાને વશ ઈશ્વર પોતે અવતરણ કરે અને દર્શાવે કે પ્રેમ શું વસ્તુ છે. એ જ ઈશ્વર આવે છે રામ રૂપે. કેવો પ્રેમ! બધા પ્રત્યે પ્રેમ, નગરજનો પ્રત્યે પ્રેમ, સીતા પ્રત્યે પ્રેમ તો છે, લક્ષ્મણ પ્રત્યે પણ છે, ભરત પ્રત્યે પણ છે, પણ નગરજનો પ્રત્યે પણ છે અને ગુહક ચાંડાલ પ્રત્યે પણ છે. ગુહક નીચ જાતિનો ગમે તે એના પ્રત્યે પણ છે. કૃષ્ણ આવે છે, બધાને પ્રેમ કરે છે, ગોપિકાઓને પ્રેમ કરે છે, ગોવાળીઓને પ્રેમ કરે છે, જ્યાં જાય છે ત્યાં બધા એને ચાહતે છે, બધાને પ્રેમ કરે છે. એ જ આવે છે પછી જીસસ ક્રાઇસ્ટ રૂપે માનવ જાત માટે કેટલું દુઃખ સહન કરે છે, ક્રોસમાં લટકી જાય છે. એ જ આવે છે મોહમ્મદ પેગમ રૂપે, એ જ આવે છે મહાવીર તરીકે, એ જ આવે છે બુદ્ધ તરીકે, કેટલા બધા ગુરુ નાનક તરીકે, કેટલા બધા એમના અવતાર. એ જ ઈશ્વર આવે છે, આવી રીતે બતાવે છે. એ જ આવે છે ચૈતન્ય મહાપ્રભુ તરીકે. ચૈતન્ય મહાપ્રભુ પ્રેમનો અવતાર જ ગણવામાં આવે છે. એમણે તો ખાસ પ્રેમ જ, એમણે તો એક જ વાત કરી, પ્રેમ ભક્તિની જ વાત કરી. હરી બોલ હરી બોલ હરી બોલ, બસ હરી બોલો બિંદુ થઈ જશે. હરી બોલો હરી બોલ હરી બોલ હરી બોલ હરી બોલ હરી બોલો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. હરી બોલવાથી, ભગવાનનું નામ લેવાથી ઈશ્વર પ્રત્યેનો પ્રેમ પોતાની મળે જમશે, બાકી બધું થઈ જશે. અરે ઈશ્વર તો આપણને પ્રેમ કરે છે, આપણે પણ ઈશ્વરને પ્રેમ કરે છે, પણ આપણે સમજી શકતા નથી. એ મેગ્નેટ તો જોરદાર એટ્રેક્શન કરી રહ્યું છે, પણ સોયમાં માટી ફસાય. તો માટી ધોવાય કેવી રીતે? માટી ધોવાનો તો કેટલો બધો લાંબી પ્રોસેસ છે ભાઈ, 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 કેટલો બધો લાંબી